મારા વાલા પરિવારજનો, લોકતંત્રમાં મહિલાઓની ભાગીદારી, એમના અધિકારો માટે એ જરૂરી હતો કે જીવનની બુનિયાદી સમસ્યાઓમાંથી એ બહાર નીકળે અને આજે ગરીબમાં ગરીબ પરિવારો પણ આજે જુઓ એમને પીએમ આવાસ યોજનાનો લાભ મળી રહ્યો છે. અને એમાં પણ આપણે પદ્ધતિ બનાવી છે કે જેને સરકાર તરફથી ઘર મળે એમાં ઘરની જે વડીલ બેન હોય ને એ બેનના નામે જ મકાનની માલિકી હોય. પહેલા બહેનો મેં જોયું કે બીમાર હોય તો ઘરમાં કોઈને ખબર જ ના પડવા દે, તકલીફ વેઠે પોતાનું દુઃખ કોઈને કહે નહીં, દીકરાને ના કહે, દીકરીને ના કહે, વહુને ના કહે, છુપાવે. કેમ કે મારી માંદગી ના ખબર જો ઘરમાં બધાને પડશે તો હોસ્પિટલમાં એટલું બધું ખર્ચો થશે, એટલું બધું દેવું થઈ જશે કે આ દીકરાઓ બિચારા કેમ કરીને જીવશે. એટલે માં પોતે પીડા સહન કરે પરંતુ દીકરા દીકરીઓના ખાતે દેવું ના ચડે એની ચિંતા કરે. અને આ હું જાણતો હતો અને એટલા માટે દિલ્હીમાં તમારો આ દીકરો પહોંચ્યો ને મેં પહેલું કામ કર્યું આયુષ્યમાન કાર્ડ. હવે કોઈ માતાને, કોઈ પરિવારને 5 લાખ રૂપિયા સુધીની કોઈ માંદગીનો ખર્ચો કરવો પડશે તો આ તમારો દીકરો દિલ્હીમાં છે ને દેવાનો છે. કોરોના કાળની અંદર અમે કરોડો ગરીબ પરિવારોને મફતમાં અનાજ, ગરીબના ઘરનો ચૂલો ક્યારેય ઓલવાવો ન જોઈએ. 80 કરોડ લોકોને ગયા 3 વર્ષથી મફતમાં અનાજ પહોંચાડીને ગરીબના ઘરનો ચૂલો સળગતો રાખ્યો છે. બાળકોને ખાવા માટે, કોઈ માને દીકરાને ભૂખા પેટે સુવાડવું ના પડે એની ચિંતા કરી છે. અને આ બધાનું પરિણામ એ આવ્યું કે નારી શક્તિ પહેલી વાર સમસ્યાઓથી નીકળીને સપના પૂરા કરવા તરફ વિચારી રહી છે. એ સમસ્યાઓમાં જે ડૂબેલી હતી એ હવે સપના લઈને ઊભી થઈ ગઈ છે, એ સ્થિતિ પેદા થઈ છે.